ચાણસ્મા નાગરિક સહકારી બેંકના સભાસદે અમદાવાદ ખાતે કરવામાં આવેલી ચૂંટણી પ્રક્રિયાનો વિરોધ કર્યો. ચાણસ્મા નાગરિક બેંકની ચૂંટણી જાહેર થઈ અને એનું જાહેરનામું પટેલ ઉમેશભાઈ જોતારામદાસ વાંચતા તેમને એવું જણાવ્યું હતું કે વર્ષોની પરંપરા તોડીને હાલનું બોર્ડ ઓફ ડિરેક્ટર અમદાવાદ ખાતેની ચૂંટણી પ્રક્રિયા કરે છે, તે વ્યાજબી લાગતું નથી. આ પ્રક્રિયા ચાણસ્માથી જ થવી જોઈએ એવું એમને જણાવ્યું હતું. એમનો એવા આક્ષેપ પણ કર્યો હતો કે આ ચૂંટણીની અંદર બોર્ડ ઓફ ડિરેક્ટર દ્વારા કંઈ ખોટું થશે એવું લાગી રહ્યું છે, તો આ પ્રક્રિયા ચાણસ્માથી થાય એવી એમની બેંકના સભાસદો તરીકેની માગણી કરી હતી. હું ચાણસ્માનો એક નાગરિક છું, નાગરિક બેંકનો શેર હોલ્ડર પણ છું. અત્યારે ચાણસ્મા નાગરિક સહકારી બેંકની ચૂંટણી જાહેર થઈ છે, જેનું જાહેરનામું મેં વાંચ્યું તો એમાં મુખ્ય શાખા અથવા મુખ્ય બ્રાન્ચ અમારી ચાણસ્મામાં છે, જ્યારે શાખા નારણપુરામાં છે. ત્યાં લોકોએ ચૂંટણી પ્રક્રિયા બધી ગોઠવી છે, જે બિલકુલ ખોટું કર્યું છે, અને એ લોકોનો ખોટું કરવાનો ઈરાદો હોવાથી અહીંયા મુખ્ય શાખામાં આ ચૂંટણી ન રાખતા. વર્ષોથી પરંપરા, આજ સુધીના ઇતિહાસમાં કોઈ દિવસે આ ચાણસ્મા સિવાય ચૂંટણી થઈ નથી, અને આમનો બદ ઈરાદો હોવાના કારણે ચાણસ્મા નાગરિક સહકારી બેંકની ચૂંટણી અમદાવાદ નારણપુરા શાખામાં આ બધું ફોર્મ આપવાનું ભરવાનું બધું ગોઠવ્યું છે, એટલે એમનો ઈરાદો સારો લાગતો નથી. આનો લોકોએ જબરજસ્ત વિરોધ કરવો જોઈએ, અને સમયે હવે એમનો પાઠ ભણાવી દેવો જોઈએ કે જેથી આવો લોકો ખોટું ના કરે. વચ્ચે પણ આ લોકોએ સામાન્ય સભા અમદાવાદમાં કરી હતી, એ પણ ખોટી વાત કરી હતી કે ચાણસ્મામાં રહેતા બધા જ સભાસદો, તાલુકામાં રહેતા સભાસદો અમદાવાદમાં કઈ રીતે જઈ શકે, કઈ રીતે સારી નિષ્પક્ષ ચૂંટણી થઈ શકે. એટલે આ લોકોને નિષ્પક્ષ ચૂંટણી કરવાનો ઈરાદો નથી, અને અત્યારે બધી બેંકો કરતાં ઓછું વ્યાજ આ બેંક આપે છે એ પણ તમે જોઈ શકો છો. એટલે આ લોકોએ બસ આ ચૂંટણી પ્રક્રિયા ના, તે સિવાય બેંક ઉપર બહુ ધ્યાન પણ આપ્યું નથી. એનપીએ પણ દિવસે દિવસે વધતું જાય છે, એટલે લોકોએ હવે જાગૃત થવાની જરૂર છે. અને બદ ઈરાદાથી જે અમદાવાદમાં ગોઠવ્યું છે, એનો જબરજસ્ત ગામ લોકોએ જ્યાં રહેતા હોય વિરોધ કરી, અને ચાણસ્મામાં જ ચૂંટણી પ્રક્રિયા થાય એવું લોકોએ બરાબર બહિષ્કાર કરવો જોઈએ, એવું મારું નિવેદન સર. જય હિન્દ, જય ભારત.